Hello friends, welcome to the session of company law. So in the last session we have completed the content of the prospectus, and in today's session we will discuss the liability for the misstatement in the prospectus. As we have discussed, the prospectus is very crucial for the investment decision for the investor. So any misleading statement or incorrect information provided in the prospectus leads to the investor to the huge loss. So there are very strict provisions for misstatement or misleading statement in the prospectus. So what is the liability of the person who have authorized the prospectus? Let's discuss the liability for the misstatement in the prospectus. So there are two types of liabilities in case of misstatement in prospectus. The first type of liability is criminal liability. And criminal liability means, so first of all we will discuss what is the meaning of criminal liability. So criminal liability will arise in case of offense made against the state. Against the state means against the executors, against the government. So any offense made against the state and act with the guilty mind is essential condition. તો ક્રિમિનલ લાયબિલિટી છે, ક્રિમિનલ ઓફેન્સ ત્યારે જ ગણાય કે જ્યારે તમે કોઈ એક્ઝિક્યુટર્સ છે, ગવર્મેન્ટ છે, એની એગેન્સ્ટમાં કોઈ ઓફેન્સ કરતા હોય, કોઈ એક્ટ કરતા હોય. અને આ એક્ટ છે એમાં આપણને આપેલું છે એક્ટ ડન વિથ ધ ગિલ્ટી માઇન્ડ ઇઝ એસેન્શિયલ કન્ડિશન. જેમ કે આપણે કહીએ છીએ કોઈનું મર્ડર કરવું તો ઓબ્વિયસલી ક્રિમિનલ ઓફેન્સ છે, ક્રિમિનલ લાયબિલિટી આવશે. પણ ત્યાં જ તમને ખબર હશે કે ભાઈ ઇન્ડિયન પિનલ કોડમાં એવી પણ પ્રોવિઝન છે કે એની પર્સન હુ કિલ ધ અનધર પર્સન ઇન સેલ્ફ ડિફેન્સમાં તમે કોઈને મારી નાખો છો તો એવા કેસમાં ત્યાં તો કે ગિલ્ટી માઇન્ડ નથી, એન્ડ ઇન દેટ કેસ હી ઇઝ નોટ લાયબલ ફોર એની પનિશમેન્ટ. તો ત્યાં નો ડાઉટ તમારું એક્ટ છે કે જે ક્રિમિનલ એક્ટ છે એવું આપણે કહી શકીએ, કારણ કે ત્યાં પણ આપણે કોઈનું મર્ડર તો કરીએ છીએ. પણ એવા કેસમાં એક્ટનો ઓબ્જેક્ટ છે શું છે? ધીસ એક્ટ નોટ ડન વિથ ધ ગિલ્ટી માઇન્ડ, સો ઇટ ઇઝ નોટ અ ક્રિમિનલ લાયબિલિટી. સો ફોર attributing the criminal liability, 2 points required. First, offense against the state, and second thing required is the guilty mind. Second type of liability is civil liability. So in civil liability there is no punishment for imprisonment, but in that case you have to compensate the other party for any loss occurred to such party. So this liability will arise in case of offense made against the other party. જે કોન્ટ્રાક્ટની વાત કરીએ તો કોન્ટ્રાક્ટમાં નોર્મલી બે પાર્ટીઓ હોય, તો જે બીજી પાર્ટી છે એની એગેન્સ્ટમાં તમે કાંઈ પણ ઓફેન્સ કરો છો તો ત્યાં શું આવશે? સિવિલ લાયબિલિટી. અને સિવિલ લાયબિલિટી છે એમાં શું એસેન્શિયલ એલિમેન્ટ છે કે લોસ મસ્ટ બી સફર્ડ બાય ધ અધર પાર્ટી. કારણ કે જો તમે કંઈ પણ ઓફેન્સ કરો છો પણ સામેની પાર્ટીને કાંઈ લોસ થતો નથી, સો ઇન દેટ કેસ દેર ઇઝ નો સિવિલ લાયબિલિટી. તો બે ટાઈપની લાયબિલિટી હોય છે, ક્રિમિનલ લાયબિલિટી કે જ્યાં આપણે કહીએ છીએ કે ઓફેન્સ અગેન્સ્ટ ધ સ્ટેટ, અને એમાં રિક્વાયરમેન્ટ એસેન્શિયલ એલિમેન્ટ શું છે? ગિલ્ટી માઇન્ડ. સિવિલ લાયબિલિટીમાં આપણે શું કહીએ છીએ તો કે ઇટ ઇઝ એન ઓફેન્સ અગેન્સ્ટ ધ અધર પાર્ટી, એન્ડ વોટ ઇઝ ધ એસેન્શિયલ ઇઝ ધ લોસ ઓર ડેમેજીસ અકર ટુ ધ અધર પાર્ટી. તો હવે આ બે ટાઈપની લાયબિલિટી છે કે જે નોર્મલી પ્રોસ્પેક્ટસમાં તમે કોઈ પણ મિસસ્ટેટમેન્ટ કરો છો, ખોટી ઇન્ફોર્મેશન આપો છો, એના માટે થઈને આ બે ટાઈપની લાયબિલિટીઝ છે એ આવશે. તો ક્યારે લાયબિલિટીઝ આવશે એની વાત કરીએ તો ફર્સ્ટ, ક્રિમિનલ લાયબિલિટી. એન્ડ ફોર ક્રિમિનલ લાયબિલિટી they have provided a section 34 of the Companies Act. So where a prospectus issued, circulated or distributed includes any statement which is untrue means ખોટું છે, કે જે ઇન્ફોર્મેશન, જે માહિતી તમે જે ડેટા આપેલો છે, ફાઇનાન્શિયલ ડેટા આપેલો છે, ફાઇનાન્શિયલ રિપોર્ટ્સ આપેલા છે, બધા જ કેવા છે? ખોટા, સાવ ખોટા છે. અથવા તો આપણને આપેલું છે ઓર મિસલીડિંગ, કે જે ખોટા નથી બટ દે આર મિસલીડિંગ. સે ફોર એક્ઝામ્પલ, ઇન ધ પ્રોસ્પેક્ટસ ઓફ ધ કંપની ઇન્ક્લુડ ધ સ્ટેટમેન્ટ દેટ કંપની હેઝ બીન પેઇંગ ધ ડિવિડન્ડ ફોર ધ લાસ્ટ 3 consecutive years. છેલ્લા 3 વર્ષથી કંપની છે એ કોન્સ્ટન્ટલી ડિવિડન્ડ પે કરે છે, આવું એક સ્ટેટમેન્ટ છે. તો ડિવિડન્ડ પે કરો છો એ વાત સાચી છે, પણ હવે તો કે ડિવિડન્ડ છે કંપની નોર્મલી તો કે એના જે ડિવિઝિબલ પ્રોફિટ છે એમાંથી પે નથી કરતી, પણ આ ડિવિડન્ડ એમાંથી પે કરે છે તો કે એના પાસ્ટ રિઝર્વ્સ છે અથવા તો એના કેપિટલમાંથી ડિવિડન્ડ પે કરે. તો કંપની ઇઝ પેઇંગ ધ ડિવિડન્ડ ઇઝ ટ્રુ, ઇટ ઇઝ નોટ અનટ્રુ.
but company is paying the dividend out of the capital which is not disclosed in the prospectus, that's why this statement is misleading. કારણ કે આવા કેસમાં તમે તો ડિવિડન્ડ પે કરે છે એવું આપણે માનીએ અને ડિવિડન્ડ પે કરે છે એવું માનીએ એટલે આપણને એવું લાગે કંપની જે પ્રોફિટ મેકિંગ છે, બટ કંપની ઇઝ નોટ પેઇંગ ધ ડિવિડન્ડ ફ્રોમ ઇટ્સ પ્રોફિટ, કંપની ઇઝ પેઇંગ ધ ડિવિડન્ડ ફ્રોમ કેપિટલ. So this statement is misleading statement. So in case of any untrue statement or misleading statement, every person who authorized the issue of such prospectus, એવા દરેક વ્યક્તિ જે લોકોએ આ પ્રોસ્પેક્ટસ ઇસ્યુ કરવા માટે ઓથોરિટી આપેલી છે. ઓકે, હવે કોને ઓથોરિટી આપેલી છે તો આપણે જોયું તો આગળ કન્ટેન્ટ અથવા તો એની પ્રોવિઝન્સને રિલેટેડમાં કે જેટલા લોકોએ પ્રોસ્પેક્ટસ ઇસ્યુ કરવા માટે ઓથોરિટી આપેલી છે આ દરેકની રિટર્ન કન્સેન્ટ છે આપણે પ્રોસ્પેક્ટસની સાથે અટેચ કરેલી છે. અને આવા દરેક લોકો કે જેની રિટર્ન કન્સેન્ટ પ્રોસ્પેક્ટસમાં છે એવા દરેકની લાયબિલિટી આવશે. શું લાયબિલિટી આવશે? હી શેલ બી લાયબલ અંડર સેક્શન 447 of the Companies Act 2013. And section 447 of the Companies Act provides for the fraud. કે ફ્રોડલન્ટ એક્ટ છે તો એવા કેસમાં જે વ્યક્તિ ફ્રોડ કરેલું હોય એની શું લાયબિલિટીઝ આવી શકે આ સેક્શન 447માં આપેલું છે. તો એનો મિનિંગ અહીંયા પણ એવું કહી શકીએ કે જે કંઈ મિસસ્ટેટમેન્ટ છે, મિસલેડિંગ સ્ટેટમેન્ટ છે એવા કેસમાં આ ઓફેન્સ છે એ શું ગણાશે? ફ્રોડ. અને ફ્રોડનો ઓફેન્સ છે તો એના માટે જે કંઈ બી પનિશમેન્ટ પ્રિસ્ક્રાઇબ કરે છે શેમાં પ્રિસ્ક્રાઇબ કરે છે? સેક્શન 447માં. તો આ પ્રોવિઝન્સ છે એપ્લિકેબલ બનશે. કોને એપ્લિકેબલ બનશે? ટુ ઓલ ધ પર્સન્સ હુ હેવ ઓથોરાઇઝ ધ ઇસ્યુ ઓફ ધ પ્રોસ્પેક્ટસ. પ્રોસ્પેક્ટસ ઇસ્યુ કરવા માટે જેટલા લોકોએ ઓથોરિટી પોતાની કન્સેન્ટ આપેલી છે એવા દરેક વ્યક્તિની ક્રિમિનલ લાયબિલિટી આવશે. એની પર્સન હુ ઓથોરાઇઝ ધ ઇસ્યુ ઓફ સચ પ્રોસ્પેક્ટસ ઇઝ નોટ લાયબલ. ઓકે, તો અહીંયા એક એક્સેપ્શન આપેલું છે કે જેને ઓથોરિટી આપેલી છે, કન્સેન્ટ આપેલી છે પણ એ લાયબલ નહીં બને. તો એવા કયા કેસીસ છે કે જ્યાં આપણે કઈ પર્સન હેઝ ઓથોરાઇઝ ધ ઇસ્યુ ઓફ ધ પ્રોસ્પેક્ટસ સ્ટીલ હી ઇઝ નોટ લાયબલ ફોર ધ મિસસ્ટેટમેન્ટ ઇન ધ પ્રોસ્પેક્ટસ. તો ત્યાં આપેલું છે ઇફ હી પ્રૂવ્સ ધેટ, ઇફ હી કેન પ્રૂવ ધેટ ધ સ્ટેટમેન્ટ ઓર ઓમિશન વોઝ ઇમમટીરિયલ. તો જે કંઈ બી સ્ટેટમેન્ટ છે, મિસસ્ટેટમેન્ટ છે તો આ મિસસ્ટેટમેન્ટ છે કેવું છે? ઇમમટીરિયલ છે. ઇન્વેસ્ટરના વ્યૂ પોઈન્ટથી એના ડિસિઝન મેકિંગમાં આનું કોઈ ઇમ્પોર્ટન્સ નથી, કોઈ સિગ્નિફિકન્સ નથી. અને સેફાર ઘણીવાર એવું બની શકે કે ભાઈ જે ફાઇનાન્શિયલ ડેટા છે તો ફાઇનાન્શિયલ ડેટામાં તો કે જ્યાં ફિગર્સ છે તમારા ક્રોર્સ 100 crores રૂપીઝમાં જ્યારે તમારા ફિગર્સ હોય અને ત્યાં તો કે જે માઇનોર મિસ્ટેક છે 100 રૂપીઝ છે, 200 રૂપીઝની મિસ્ટેક છે, તો આવા કેસમાં જે મિસસ્ટેટમેન્ટ છે કેવી છે? ઇમમટીરિયલ છે. ઇટ ડઝ નોટ અફેક્ટ ધ ડિસિઝન ઓફ ધ ઇન્વેસ્ટર. કે ભાઈ જે કંપનીઓ હજારો કરોડનું ટર્નઓવર, હજારો કરોડના ફિગર્સ જેમાં આપણને આપેલા હોય, હવે એમાં તો કે 100-200 રૂપિયાની મિસ્ટેક હોય તો ત્યાં તમારું ડિસિઝન મેકિંગ ચેન્જ નહીં થઈ જાય. સો ધીસ મિસસ્ટેટમેન્ટ ઇઝ ઇમમટીરિયલ ઓર ધ ઓમિશન વોઝ ઇમમટીરિયલ. અથવા તો કોઈ માહિતી એવી છે કે જે તમે ભૂલી જાઓ છો પણ એઝ સચ તો કે એનો ડિસિઝન મેકિંગ ઉપર કોઈ એની ઇફેક્ટ નથી. હા, તો આવા કેસમાં કોઈ પણ વ્યક્તિ છે એની ક્રિમિનલ લાયબિલિટી અરાઇઝ નહીં થાય. ઓર હી હેઝ રીઝનેબલ ગ્રાઉન્ડ ટુ બિલીવ ઇટ ટુ બી ટ્રુ. અથવા તો જે કંઈ માહિતી છે કદાચ મટીરિયલ છે પણ તમે જે સ્ટેટમેન્ટ કરેલું છે આ સ્ટેટમેન્ટને સાચું માનવા માટે તમારી પાસે રીઝનેબલ રીઝન્સ, રીઝનેબલ ગ્રાઉન્ડ્સ હતા, એવા ડેટા, એવા ફેક્ટર્સ તમારી પાસે હતા કે જેનેથી તમે આ સ્ટેટમેન્ટને સાચું માની શકો. સે ફોર એક્ઝામ્પલ તમે કોઈ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટના ડેટા છે જેને એમાં તમે શેર કરેલા છે, કોઈ એક્સપર્ટનું સ્ટેટમેન્ટ છે કે જેને આપણે વેરીફાઈ કરી અને ત્યાર પછી આપણે આપણા પ્રોસ્પેક્ટસમાં ઇન્ક્લુડ કરેલું છે, તો હી હેઝ રીઝનેબલ ગ્રાઉન્ડ ટુ બિલીવ ઇટ ટુ બી ટ્રુ. તો જે સ્ટેટમેન્ટ જેને સાચું માનવા માટે એની પાસે રિઝનેબલ રીઝન્સ હતા. ઓર ઇન્ક્લુઝન ઓર ઓમિશન વોઝ નેસેસરી. તો જે કંઈ બી મિસસ્ટેટમેન્ટ છે એને ઇન્ક્લુડ કરવું અથવા તો એને ઓમિટ કરવું, ન બતાવવું, નોન ડિસ્ક્લોઝર, આ બધી જ વસ્તુઓ રિક્વાયર્ડ હતી, જરૂરી હતી સર્કમસ્ટન્સીસ પ્રમાણે. તો આ 3 કન્ડિશનમાં મિસસ્ટેટમેન્ટ માટે તમારી કોઈ લાયબિલિટી નહીં આવે. ફર્સ્ટ આપણે કહીએ છીએ ઇફ હી હેઝ પ્રૂવ્ડ ધેટ ધ મિસસ્ટેટમેન્ટ, ઇન્ક્લુઝન ઓર ઓમિશન વોઝ ઇમમટીરિયલ, મીન્સ એની કોઈ ઇફેક્ટ આવતી જ નહોતી, બહુ જ નિગ્લિજિબલ હતું, બરાબર. અથવા તો આપણને આપેલું છે કે હી હેઝ રિઝનેબલ રીઝન્સ ટુ બિલીવ ઇટ ટુ બી ટ્રુ. જે ખોટી વસ્તુ હતી એને સાચી માનવા માટે એની પાસે પૂરતા કારણો હતા. અથવા તો આપણે એવું કહીએ છીએ કે ભાઈ જે વસ્તુ એને ઇન્ક્લુડ કરેલી છે અથવા તો એક્સક્લુડ કરેલી છે એના માટેના રીઝન્સ છે એ નેસેસરી હતું આ વસ્તુઓ કરવા માટે. તો આવા કેસીસમાં તમારી ક્રિમિનલ લાયબિલિટી અરાઇઝ નહીં થાય. નાવ we will discuss
what is the liability under section 447 of the Companies Act? So it provides that any person who is guilty of the fraud, first of all, શેના માટે guilty છે? fraud. Fraud means જ્યાં આપણે કહીએ છીએ કે intentionally તમે કાંઈ પણ ખોટી ઇન્ફોર્મેશન છે એ ડિક્લેર કરો છો, તો ત્યાં આપણે કહીએ છીએ કે ફ્રોડ, પર્સન ગિલ્ટી ઓફ ધ ફ્રોડ ઇન્વોલ્વિંગ ધ અમાઉન્ટ. તો હવે અહીંયા અમાઉન્ટના ક્રાઇટેરિયા આપેલા છે અને જે કંઈ ફ્રોડની અમાઉન્ટ છે એના ઉપરથી પનિશમેન્ટ છે ડિફાઇન્ડ કરેલી છે. તો એવી કોઈ પણ વ્યક્તિ કે જે ઇન્ક્લુડ છે શેમાં? ફ્રોડમાં. ફ્રોડની અમાઉન્ટ શું આપેલી છે? ઇન્વોલ્વિંગ ધ અમાઉન્ટ not less than rupees 10 lakh or 1% of the turnover of the company, whichever is lower. So first of all we have to define, we have to calculate the amount of the fraud. હવે તો કે amount કેટલી છે? not less than 10 lakhs rupees or 1% of the turnover of the company. તો કંપનીનું જે ટર્નઓવર છે એના 1% અથવા તો 10 લાખ, આ બેમાંથી જે ઓછું હોય એને ફિગર પહેલાં કન્સિડર કરશું. તો સે ફોર એક્ઝામ્પલ 10 લાખ રૂપિયા ડાયરેક્ટલી ફ્રોડની અમાઉન્ટ જ છે, બરાબર. તો ત્યાં આપણે કહીએ કે તમે ફ્રોડ છે, ફ્રોડ કમિટ કરેલું છે તમે 25 lakhs રૂપીસનું, તો હવે 10 lakhs રૂપીસ કરતાં તો વધારે જ છે, બરાબર. અથવા તો આપણે કહીએ છીએ કે તમે ફ્રોડ કમિટ કરેલું છે એ 5 lakhs રૂપીસનું ફ્રોડ કમિટ કરેલું છે, ઓકે. તો હવે આ 10 lakhs રૂપીસ કરતાં તો ઓછી અમાઉન્ટ છે, ઓકે. તો બીજો ક્રાઇટેરિયા શું ચેક કરશું આપણે? તો કે ટર્નઓવર. કંપનીનું ટર્નઓવર કેટલું છે? તો કે 10 crores રૂપીસ. 10 crores રૂપીસ છે તો કે એના 1% છે કેટલા થશે? 1 lakh રૂપીસ. તો 1 લાખ રૂપિયા છે, 1 લાખ રૂપિયા જેટલું જ તો તમારું ફ્રોડની અમાઉન્ટ છે, હા, તો આ પ્રોવિઝન એપ્લિકેબલ બની જાય, બરાબર. તો અહીંયા આપણે કહીએ છીએ કે બેને કમ્પેર કરવાનું છે, 10 lakhs રૂપીસ ઓર 1% ઓફ ધ ટર્ન ઓવર ઓફ ધ કંપની. આ બેમાંથી જે ઓછી અમાઉન્ટ આવશે, બરાબર, જે ઓછી અમાઉન્ટ આવશે એટલી અમાઉન્ટ ઇન્વોલ્વ હોય તો આ પનિશમેન્ટ છે એપ્લિકેબલ બનશે, બરાબર. તો અહીંયા આપણે કહીએ છીએ કે ભાઈ 1 લાખ રૂપિયા છે તો ત્યાં આપણે શું કન્સિડર કરશું? ટર્નઓવર. 10 લાખ સુધીની જે અમાઉન્ટ આવશે ત્યાં સુધી તો કે આપણે ટર્નઓવર છે એને કન્સિડર કરવાનું. એનેથી વધારેની અમાઉન્ટ હોય, બરાબર. તો અહીંયા આપણે કહીએ છીએ કે ફ્રોડની અમાઉન્ટ છે એ 10 lakhs રૂપીસ છે અથવા તો 11 lakhs રૂપીસ છે, તો આવા કેસમાં હવે ટર્નઓવર જે મેટર કરતું નથી, કારણ કે અલ્ટિમેટલી ટર્નઓવરની જે કંઈ બી અમાઉન્ટ હોય, પણ અહીંયા ફ્રોડ છે, ફ્રોડની અમાઉન્ટ કેટલી થઈ જાય છે? 10 lakhs રૂપીસ. તો ત્યાં આપણા માટે ટર્નઓવરનો ફિગર છે એ રિલિવન્ટ થઈ જશે. હવે આ બેમાંથી જે ઓછો ફિગર આવે છે ત્યાં આપણે આ પનિશમેન્ટ છે એપ્લિકેબલ કરશું. શું પનિશમેન્ટ છે? તો એ શેલ બી પનિશેબલ વિથ ધ ઇમ્પ્રિઝનમેન્ટ ફોર અ ટર્મ મિનિમમ ઓફ 6 months એન્ડ મેક્સિમમ ઓફ ધ 10 years. તો આ ફ્રોડની અમાઉન્ટ છે 10 લાખ રૂપિયા જેવું ફ્રોડ હોય અથવા તો તમારા જે ટર્નઓવર છે એના 1% જેટલું ફ્રોડ છે, તો આ કેસમાં મિનિમમ 6 monthની ઇમ્પ્રિઝનમેન્ટ તો થશે. એ શેલ બી પનિશેબલ with the imprisonment which shall not be less than 6 months, means કે minimum 6 months અને maximum કેટલી થશે? 10 years. ઓકે. પણ ત્યાં પેલું ઇન કેસ ઓફ પબ્લિક ઇન્ટરેસ્ટ ઇઝ ઇન્વોલ્વ. ઓકે. તમે કોઈ પબ્લિક સાથે ફ્રોડ કરેલું છે અને આવા કેસમાં પબ્લિક ઇન્ટરેસ્ટ ઇન્વોલ્વ છે, બરાબર, તો ત્યાં જે મિનિમમ ઇમ્પ્રિઝનમેન્ટ છે કેટલું થઈ જશે? તો કે 6 monthની જગ્યાએ શું થઈ જશે? 3 years. તો ત્યાં પબ્લિક ઇન્ટરેસ્ટ ઇન્વોલ્વ હોય એવું તમે ફ્રોડ કરેલું છે, ગવર્મેન્ટ સાથેનું ફ્રોડ છે, પબ્લિકના ફંડ્સ છે એની, હા, કોઈ પર્ટિક્યુલર પાર્ટી સાથે ફ્રોડ કરેલું હોય, હા, તો એવા કેસમાં તો કે જે તમારી ઇમ્પ્રિઝનમેન્ટ છે મિનિમમ 6 months હશે. પણ ગવર્મેન્ટ સાથે ફ્રોડ કરેલું છે અથવા તો પબ્લિક સાથે ફ્રોડ કરેલું છે જ્યાં આપણે કહીએ છીએ કે પબ્લિક ઇન્ટરેસ્ટ ઇઝ ઇન્વોલ્વ, સો ઇન દેટ કેસ ધ ટર્મ ઓફ મિનિમમ ઇમ્પ્રિઝનમેન્ટ શેલ બી 3 years. મેક્સિમમ છે તો 10 years સેમ છે, પણ મિનિમમ કેટલી થઈ જશે? 3 years. ઓકે. ઇમ્પ્રિઝનમેન્ટ આ એક પનિશમેન્ટ તો છે, ઓકે. એન્ડ મીન્સ ઇમ્પ્રિઝનમેન્ટની સાથે સાથે બીજી પનિશમેન્ટ જે શું છે? તો કે ફાઇન. ફાઇન મીન્સ તમારે પેનલ્ટી પે કરવાનો છે, દંડ ભરવાનો છે. કેટલો દંડ ભરવાનો છે? મિનિમમ ધ અમાઉન્ટ ઓફ ધ ફ્રોડ. જેટલી અમાઉન્ટનું ફ્રોડ કરેલું છે 10 lakhs રૂપીસ છે તો 10 lakhs રૂપીસ જે શું છે અમાઉન્ટ ઇન્વોલ્વ ઇન ધ ફ્રોડ, તો 10 લાખ રૂપિયાનું તમારે દંડ ભરવો પડશે. ઓર મેક્સિમમ ધ 3 times ઓફ ધ સચ અમાઉન્ટ. અને ઘણી બધી વાર એવું પણ બની શકે કે જે ફ્રોડમાં જેટલી અમાઉન્ટ ઇન્વોલ્વ છે એના 3 times, મીન્સ કે 10 લાખનો ફ્રોડ છે તો તમારે 30 લાખ રૂપિયા ભરવા પડે. પણ નોર્મલી આ બધી શું હોય તો ફર્સ્ટ ટાઈમ તમારો ઓફેન્સ હોય તો ત્યાં એવા કેસમાં નોર્મલી મિનિમમ પનિશમેન્ટ હોય. પણ આ જ ઓફેન્સ છે તમારા ફ્રિક્વન્ટ હોય, વારંવાર તમે ફ્રોડ કરતા હોય, તમને એવું થાય કે ભાઈ કંઈ વાંધો નહીં, એકવાર પકડાઈ ગયા તો ભરી દીધા, વાંધો નહીં, બીજી વાર ફ્રોડ કરશું. 4-5 વાર ફ્રોડ કરીએ, એકાદી વાર આપણે તો કે એમાં ફ્રોડ છે એ આપણું પકડાઈ જતું હોય તો વાંધો નથી, દંડ ભરી દેશું. તો જ્યારે આ ફ્રિક્વન્ટલી તમે આ એક્ટિવિટીઝ કરતા હોય તો એવા કેસમાં તમારું જે ફાઇન છે, ઇમ્પ્રિઝનમેન્ટ છે, મેક્સિમમ હોઈ શકે. સો ધીસ ઇઝ ધ ક્રિમિનલ લાયબિલિટી
under section 447 of the Companies Act. Okay. પણ હવે આપણે કહીએ છીએ કે 10 લાખ કરતાં ઓછું ફ્રોડ હોય તો 10 લાખ અથવા તો એનાથી વધારે ફ્રોડ છે અથવા તો આપણે કહીએ 1% ઓફ ધ ટર્ન ઓવર ઓફ ધ કંપની, આ અમાઉન્ટ હોય તો વાંધો નથી, પણ એનાથી ઓછી અમાઉન્ટનું ફ્રોડ હોય તો એવા કેસમાં આપણને આપેલું છે કે પર્સન ગિલ્ટી ઓફ ધ ફ્રોડ ઇન્વોલ્વિંગ ધ અમાઉન્ટ લેસ દેન ₹10 lakh ઓર 1% ઓફ ધ ટર્ન ઓવર ઓફ ધ કંપની વિચ એવર ઇઝ લોઅર, અને પબ્લિક ઇન્ટરેસ્ટ અફેક્ટ નથી કરતો, કારણ કે જો પબ્લિક ઇન્ટરેસ્ટ અફેક્ટ કરતો હોય તો મિનિમમ ઇમ્પ્રિઝનમેન્ટ છે શું છે 3 years. He shall be punishable with the imprisonment for a term of maximum 5 years. તો 10 years નહીં થાય, પણ મેક્સિમમ ટર્મ્સ છે કેટલી હશે 5 years, અને મિનિમમ ઇમ્પ્રિઝનમેન્ટ, સો નો મિનિમમ ઇમ્પ્રિઝનમેન્ટ ઇઝ પ્રિસ્ક્રાઇબ્ડ. તો મે બી એવું બની શકે કે ઇમ્પ્રિઝનમેન્ટ કદાચ નો પણ થાય, બરાબર, અને ત્યાં તમારે જે દંડ ભરવાનો છે, ફાઇન પે કરવાનું છે, એ શું છે મેક્સિમમ ઓફ ₹20 lakhs. એમાં પણ મિનિમમ ફાઇન કોઈ આપેલું નથી. હા, પણ જો ફાઇન પે કરવાનું થાય તો મેક્સિમમ અમાઉન્ટ કેટલી હશે ₹20 lakhs. અને અમુક કેસમાં એવું બની શકશે કે તમને ઇમ્પ્રિઝનમેન્ટ પણ થાય અને ફાઇન પણ થાય, તો બે વસ્તુ જે પણ હોય છે. સો ધીસ ઇઝ ધ ક્રિમિનલ લાયબિલિટી under section 447 of the Companies Act, and which is applicable in case of misstatement in the prospectus. Next, the civil liability. So civil liability normally શું હોય છે, you have to pay the damages to the other party. So following persons shall be held liable to pay the compensation. Compensation means compensation for any loss caused to the other party by the misstatement in the prospectus. તો કોણ લાયબલ બનશે, તો આપણે કહીએ છીએ એવરી ડાયરેક્ટર ઓફ ધ કંપની, પ્રપોઝડ ડાયરેક્ટર ઓફ ધ કંપની, પ્રમોટર્સ, એક્સપર્ટ, પર્સન ઓથોરાઇઝ ધ ઇસ્યુ, એવા દરેક લોકો કે જે ડાયરેક્ટર્સ છે તો આવશે જ, પ્રપોઝ ડાયરેક્ટર, પ્રમોટર્સ, એક્સપર્ટ, એન્ડ અધર પર્સન હુ ઓથોરાઇઝ ધ ઇસ્યુ. ઇફ ધ પ્રોસ્પેક્ટસ ઇસ્યુડ ફોર ધ ફ્રોડલેન્ટ પર્પઝ, ફ્રોડલેન્ટ પર્પઝ માટે ખોટી માહિતી ખોટી રીતે જ રૂપિયા ભેગા કરવા માટે પ્રોસ્પેક્ટસ ઇસ્યુ કરેલું છે, તો ત્યાં પણ આપેલું છે એવરી પર્સન મેન્શન અબવ બીકમ પર્સનલી લાયબલ વિધાઉટ લિમિટેશન ઓફ ધ લાયબિલિટી. તો અહીંયા એની લાયબિલિટી જે મેમ્બર્સ હોય ભલે લાયબિલિટી લિમિટેડ હોય, પણ અહીંયા એની લાયબિલિટી કેવી થઈ જશે અનલિમિટેડ, એન્ડ ધે બીકમ્સ પર્સનલી લાયબલ. તો ફર્સ્ટ આપણે શું કહીએ છીએ, ઉપર જે કંઈ લિસ્ટ આપેલું છે આ દરેક લોકો લાયબલ બનશે શેના માટે, ટુ પે ધ કમ્પન્સેશન, ટુ પે ધ ડેમેજીસ ટુ ધ ઇન્વેસ્ટર. ખોટી માહિતી આપવાથી ઇન્વેસ્ટરને એના ઇન્વેસ્ટમેન્ટમાં જે કંઈ બી લોસ થાય છે આ લોસ છે તમારે કમ્પન્સેટ કરી દેવો પડશે. અને જો ફ્રોડલન્ટ પર્પઝ માટે જ તમે પ્રોસ્પેક્ટસ ઇસ્યુ કરેલું છે તો ત્યાં આપણે કહીએ છીએ કે એવરી અબવ મેન્શન પર્સન બીકમ્સ પર્સનલી લાયબલ, અને આ જે કંઈ બી અમાઉન્ટ તમારે પે કરવાની છે કેવી રીતે, વિધાઉટ લિમિટેશન ઓફ એની લાયબિલિટી, તમારે ઇન્વેસ્ટરને અમાઉન્ટ પે કરવી પડશે. So this is the liability for the misstatement in the prospectus. So that's all for this session, and next topic we will discuss in our next session. So thank you.